નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ચાઇલ્ડ ગુરુજીમાં। આજે આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ ચેપ્ટર નંબર 6 કે જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ જોવાના છે અને તેની અંદર સ્વાધ્યાય 6.4માં પ્રશ્ન નંબર 3 જે આપણે આગલા વિડીયોમાં જોયું હતું તેના અંદર આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 જોયું હતું। તેના સિવાયના બીજા 3 પ્રશ્નો આજે આપણે જોવાના છે। આજનો વિડીયો એકદમ ટૂંકો થવાનો છે કેમ કે આપણે પ્રશ્ન નંબર 3ના ફક્ત 3 જ ક્વેશ્ચન વિશે આજે વાત કરીશું। તો તમે એ વિડીયો ના જોયો તો પહેલાં એ વિડીયો જોઈ લેજો જેથી આ વિડીયોમાં તમને એકદમ ઇઝી રહેશે સમજવું। તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ। તેના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બાજુમાં પહેલાં બેલ બટનને ઓન કરી દેજો જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં। ચલો ક્વેશ્ચન નંબર 3 સૂચના વાંચી લે કે નીચે આપેલી દશાંશ સંખ્યાઓનું વર્ગમૂળ શોધો। અહીંયા વર્ગમૂળ શોધવાનું કીધું છે। કેવી રીતે વર્ગમૂળ શોધવાનું છે? તો ભાગાકારની રીતથી વર્ગમૂળ શોધવાનું છે જે મેં આગળ તમને સમજાવ્યું હતું પણ અહીંયા હું તમને દાખલા ગણતા ફરીથી સમજાવતો રહીશ। તો ફર્સ્ટ છે 51.84 51.84 છે, આનું વર્ગમૂળ શોધવાનું છે। તો આપણે કર્યું હતું એ પ્રમાણે બેની જોડી બનાવવાની, આ બેની જોડી અને આ બેની જોડી બની છે। 51 છે તો માટે 70 70 49 અને 88 64 88 64 વધી જાય છે માટે કયું લઈશું? 7 × 7 49 એટલે કે 70 70 49 નીચે 7 ઉપર 7 અહીંયા 49 કેટલા વધે છે? 51માંથી 49 જાય તો 2 વચ્ચે નીચે પોઈન્ટ લાયા, ઉપર પણ પોઈન્ટ મૂક્યો 84 એમના। પાછળ કઈ સંખ્યા છે? 4 છે, અહીંયા કઈ છે? 7 છે, અહીંયા 7 છે, નીચે લાવો તો 7ના ડબલ થઈ જાય તો 7 દૂને 14 થાય। અહીંયા 4 છે તો એવી કઈ સંખ્યા છે કે જેનો વર્ગ કરતાં પાછળનો અંક 4 આવતો હોય? તો એવી એક સંખ્યા છે 2 અને બીજી એક સંખ્યા છે એવી 8। 2નો વર્ગ 4 થાય અને 8નો વર્ગ 64 થાય, બંનેમાં એકમનો અંક 4 આવે છે। તો અહીંયા આપણે પહેલાં 2 મૂકીને જોઈએ, જો થતું હોય 2.84 તો આપણે જવાબ સાચો આવશે। ચલો 142 અહીંયા 2 મૂકશો એટલે 142, ઉપર ફરીથી 2 મૂકશો એટલે 2 × 2 2 દુ 4 4 દુ 8 અને 2 એકા 2 તો અહીંયા 2.84 જવાબ આવે છે। તો 142 ગુણ્યા ઉપર પણ 2 એટલે કે 2.84 0 0 જવાબ મળી ગયો। તો √51.84નું વર્ગમૂળ કેટલું મળ્યું? 7.2। ખબર પડી ગઈ? અહીંયા જે જવાબ આવે તેનો નીચે ડબલ કરવાનો, અહીંયા અને ઉપર બંને બાજુ જવાબ સેમ આવે છે। મળી ગયો ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર। 51.84નું વર્ગમૂળ કેટલું થાય છે? 7.2। ક્વેશ્ચન નંબર 2 42.25 છે। ચલો બેની જોડી બનાવી દીધી આપણે। અહીંયા 42 છે માટે શું કરશું? છાયો છાયો 36 ને 70 70 49 એટલે કે છાયો છાયો 36, 6 અહીંયા 6 અહીંયા 36 લખ્યા। ચલો 42માંથી 36 જાય તો 6 પોઈન્ટ નીચે ઉતાર્યો તો ઉપર પણ પોઈન્ટ મૂક્યો, 25 આપણે નીચે ઉતાર્યા। અહીંયા 6 છે તો 6ના નીચે આવે ડબલ એટલે કે 6 દૂને 12। ચલો અહીંયા અંક 5 છે તો એવી કઈ સંખ્યા છે જેનું વર્ગ કરતાં જવાબ 5 આવે? તો એવી માત્ર એક જ સંખ્યા છે 5 કે જેનો વર્ગ કરતાં જવાબ 5 આવે। તો કંઈ પણ વિચાર્યા વગર સીધું અહીંયા 5 મૂકી દેવાનું અને ઉપર 5 મૂકી દેવાનું અને અહીંયા 6.25 0 તો √42.25નું વર્ગમૂળ કેટલું થાય છે? 6.5। 42.25નું વર્ગમૂળ કેટલું મળ્યું આપણને? 6.5। ક્લિયર? ક્વેશ્ચન નંબર 2 એકદમ ઇઝી હતો। નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3 31.36 તો 31.36 ચલો તેનું વર્ગમૂળ કરી દઈશું। 2ની જોડી બનાવી અહીંયા 31 છે માટે શું કરશું? 5 × 5 25 કરશું। કેમ કે 6 × 6 36 તો વધી જશે માટે શું કરશું? 5 × 5 અહીંયા 25, 31માંથી 25 જાય તો 6 પોઈન્ટ નીચે ઉતાર્યો, ઉપર પણ પોઈન્ટ મૂક્યો, 36 નીચે ઉતાર્યા। અહીંયા 5 છે તો 5 દૂને 10 તો મૂકી જ દેવાના। અહીંયા એકમમાં અંક 6 છે, એકમમાં કયો અંક છે? 6 છે તો માટે એવી સંખ્યા શોધો કે જેનો વર્ગ કરતાં જવાબ 6 આવે। તો એવી એક સંખ્યા છે 4 અને બીજી સંખ્યા છે 6। 4નો વર્ગ કરતાં 16 આવે ને 6નો વર્ગ કરતાં 36 આવે। તો પહેલાં અહીંયા આપણે 4 મૂકીને જોઈએ તો 104 × 4 ચોગું 16 છગડો વધી પડી, અહીંયા 0 છે તો માટે 1 4 એકા 4 તો 416 જવાબ આવે છે એટલે કે 4.16 જવાબ આવે છે। તો આ નહીં આવે। હવે આપણે અહીંયા 6 મૂકીને જોઈએ તો 106 ગુણ્યા 6 ગુણ્યા 6 36 વધી પડી 3 0 છે તો માટે સીધા 3 6 એકા 6 એટલે કે 6.36 જવાબ મળે છે। આપણને જવાબ મળી જાય છે
तो शू करशुं 106 गुण्या उपर 6 एटले के 6.36 जवाब आवे 00। आपणनो जवाब आपणने मळी गयो 31.36 નું વર્ગમૂળ કેટલું મળે છે 5.6। 31.36 નું વર્ગમૂળ કેટલું થાય છે 5.6 થાય છે। તો ક્લિયર આપણો ક્વેશ્ચન નંબર 3 આજે કમ્પ્લીટલી ક્લિયર કરીએ છીએ। આના નેક્સ્ટ લેક્ચરથી આપણે પ્રશ્ન નંબર 4 જોઈશું। તો આજે આપણે પ્રશ્ન નંબર 3 ક્લિયર પૂર્ણ કરી છે। જો તમને સમજાયું ના હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો, હું નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી સમજાવી દઈશ। બસ મિત્રો આજે આટલે સુધી। જો વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બાજુમાં પેલા બેલ બટનને ઓન કરી દો જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો મિત્રો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। આવજો, જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી।